હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક. સ્ટાન્ડર્ડ 10th ગુજરાતી મીડિયમ, વિષય ઇંગ્લિશ. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા સેશનમાં આપણે યુનિટ 8 આપણા પીંછાવાળા મિત્રો એટલે કે પક્ષીઓ વિશેનો ખૂબ સરસ પાઠનો અભ્યાસ કર્યો. ટુડે વી આર ગોઈંગ ટુ લર્ન યુનિટ 9 ઓફ ટેક્સ્ટ બુક. ટ્યુન અપ ઓ ટીન્સ. ट्यून अप ओ टीन्स. टीन्स मतलब के टीनेजर्स. 15 થી 18 વર્ષની 15, 16, 17, 18 વર્ષ સુધીના બાળકોને ટીનેજર્સ કહેવામાં આવે છે. એટલે ટ્યુન અપ ઓ ટીન્સ એટલે કે સુસંવાદિતા કેળવો. કોઈ પણ બાબત સાથે એક્લેમેટાઇઝ તમે થાવ, એને અનુકૂળ થાવ, સુસંવાદિતા કેળવો એ ટાઇટલ કહે છે. હિયર ઇન ધીસ લેસન વેરી નાઇસ એડવાઇસ ટુ પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, કે બાળકો અને તેના માતા પિતાને અભ્યાસલક્ષી અને બાળકોને જે શાળા કક્ષાએ જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે એ વિશેની ખૂબ સરસ સમજ આપવામાં આવી છે. હિયર ઇન ધીસ લેસન એન્કર સેડ, good morning everybody. On behalf of Anand Vihar School, I Anuj Bhatt, the coordinator of Career and Counseling Cell, welcome you all to this seminar. કે અહીંયા એન્કર અનુજ ભટ્ટ એ કેરિયર એન્ડ કાઉન્સેલિંગ સેલ વતી તમામનું આ કાઉન્સેલિંગમાં સ્વાગત કરે છે. બ્રિંગ આઉટ યોર બેસ્ટ એનો ટોપિક છે બ્રિંગ આઉટ યોર બેસ્ટ, કે તમારામાં રહેલી શ્રેષ્ઠતા બહાર કાઢો. ટુ કાઉન્સેલ ધ સ્ટુડન્ટ્સ એન્ડ ધેર પેરેન્ટ્સ, કે વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને સલાહ સૂચન આપવા માટે કાઉન્સેલિંગનું આયોજન થયું છે. વી આર હેપી ટુ હેવ વિથ અસ ઓન ધ પેનલ ડૉક્ટર નાસિર મંસૂરી, એ પ્રેક્ટિસિંગ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, Dr. Mrs. Salat, a prominent educationist in Gujarat, Dr. Manju Shroff, a well-known dietitian, and Professor Ray Mackey, who is online from University of Edinburgh. Okay? કે આટલા તજજ્ઞો આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડૉક્ટર નાસુર મંસૂરી, મિસિસ સેલત, ડૉક્ટર મંજુ શ્રોફ એન્ડ પ્રોફેસર રે મેકી. They would take your question and solve your queries on study habits and preparing for the exam. કે તમારી અભ્યાસની ટેવો અને પરીક્ષાલક્ષી તૈયારી માટેના તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન, સમાધાન કરવાનો પ્રયત્ન કરશે. મે આઈ રિક્વેસ્ટ ધ પ્રિન્સિપાલ ઓફ ધ સ્કૂલ મિસ્ટર સુધીર શાહ ટુ ઇન્ટ્રોડ્યુસ એન્ડ વેલકમ ધ ગેસ્ટ. હવે અહીંયા જે એન્કર છે એ પ્રિન્સિપાલ, મુખ્ય શિક્ષકને વિનંતી કરે છે કે તમામનું સ્વાગત કરે અને તેમને મહેમાનોનું સ્વાગત કરે. મિસ્ટર શાહ, ધ પ્રિન્સિપાલ ઓફ ધ આનંદ વિહાર સ્કૂલ, કહે છે ઓનરેબલ ડિગ્નિટરીઝ ઓન ધ ડાયસ, પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, કે મંચ પર ઉપસ્થિત મહાનુભાવો, વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા. ગુડ મોર્નિંગ ટુ ઓલ પ્રેઝન્ટ હિયર. અહીંયા જે પણ છે બેઠેલા તમામને ગુડ મોર્નિંગ વિશ કરે છે. ધો ઇટ્સ વિન્ટર નાવ, કે હમણાં શિયાળો ચાલે છે તેમ છતાં many parents and students might be persevering with the thought of exam approaching in the March. ઘણા બધા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને એ વિચારથી એમને પરસેવો વળી જાય છે કે માર્ચ મહિનામાં પરીક્ષા નજીક આવી રહી છે. It is observed that unanswered questions of the students and expectations of parents not only lead to stress but also create apathy and boredom for studies. કે અમુક જે પ્રશ્નોનો જવાબ માતા પિતા અને બાળકોને મળતો નથી તો અભ્યાસમાં તે વિઘ્ન ઊભું કરે છે. ધ પર્પઝ ઓફ ધીસ સેમિનાર ઇઝ ટુ ગાઈડ પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ્સ ટુ કમ આઉટ વિથ ધ પોસિબલ ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડ્યુરિંગ ધ સ્ટડીઝ એન્ડ એક્ઝામ. બરાબર, કે આ સેમિનારનો પર્પઝ શું છે કે અભ્યાસ દરમિયાન અને પરીક્ષા દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ બાબત વિશેનો ખ્યાલ આપવાનો છે સ્ટુડન્ટ્સને અને તેમના પેરેન્ટ્સને. I am indeed happy to welcome Dr. Nasir Mansoori, a practicing clinical psychologist from Vadodara, કે વડોદરાથી એક મનોવૈજ્ઞાનિકની પ્રેક્ટિસ કરી રહ્યા છે તો ડૉક્ટર નાસિર મંસૂરી.
Dr. Mansoori has been associated with Lotus Group of Schools for 13 years. કે 13 વર્ષથી તે લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ સાથે સંકળાયેલા છે એન્ડ હેલ્પ્સ હન્ડ્રેડ્સ ઓફ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ એવરી યર. અને સેંકડો વિદ્યાર્થીઓ અને તેના માતા પિતાને તે દર વર્ષે મદદ કરે છે. ડૉક્ટર મિસિસ સેલત ઇઝ એન એમિનન્ટ એજ્યુકેશનિસ્ટ, એક જાણીતા અને ખૂબ જાણકાર શિક્ષણશાસ્ત્રી છે, ઓથર છે એટલે કે લેખિકા પણ છે, એન્ડ ટીચર ટ્રેનર અને શિક્ષકોને પણ તાલીમ આપે છે. એન્ડ વી આર ઇન્ડીડ ફોર્ચ્યુનેટ ટુ હેવ હર એઝ વન ઓફ એકેડેમિક એડવાઇઝર્સ ટુ અવર સ્કૂલ. અને તે આપણા શૈક્ષણિક સલાહકાર છે આપણી શાળામાં, એટલે આપણે ખરેખર નસીબદાર છીએ. ઇટ ઇઝ ટ્રુલી સેડ દેટ સ્પેશિયલ એક્ટિવિટીઝ ડિમાન્ડ સ્પેશિયલ ફૂડ હેબિટ્સ. ખરેખર સાચું કહેવાયું છે કે ખાસ પ્રકારની ટેવો વિકસાવવા માટે ખાસ પ્રકારનો ખોરાક એ અગત્યનો ભાગ ભજવે છે. દેર ઇઝ એ ગ્રોઈંગ કોન્સર્ન ઓવર વોટ વી ઇટ ધીઝ ડેઝ. આપણે શું ખાઈએ છીએ એના પર તેનો ખૂબ આધાર રહેલો છે. મેની ઓફ યુ વુડ ડાઉટ વોટ ફૂડ હેબિટ હેઝ ટુ ડુ વિથ ધ સ્ટડી હેબિટ્સ એન્ડ પરફોર્મન્સ ઇન ધ એક્ઝામ્સ. કે પરીક્ષામાં સારો દેખાવ કરવા માટે, સારું ભણવા માટે કયા પ્રકારનો ખોરાક જરૂરી છે. યુ વિલ કમ ટુ નો સમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ વાઇલ ઇન્ટરેક્ટિંગ વિથ ડૉક્ટર મંજુ શ્રોફ. અને જ્યારે ડૉક્ટર મંજુ શ્રોફ સાથે ચર્ચા થશે ત્યારે તમને આવા હકીકત જાણવા મળશે ખાવા પીવાની ટેવો વિશે. એ વેલ નોન ડાયટિશિયન, તે જાણીતા આહારશાસ્ત્રી છે ડૉક્ટર મંજુ શ્રોફ. In today's globalized world, distance is hardly a barrier in communication. આજે જે વૈશ્વિકીકરણ છે થયું છે તો એ સમયગાળામાં ડિસ્ટન્સ ઇઝ હાર્ડલી એ બેરિયર ઇન કમ્યુનિકેશન. ડિસ્ટન્સ એટલે કે અંતર. અંતર એ તમારા કમ્યુનિકેશનમાં તમારા જે સંવાદ છે, તમે જે એકબીજા સાથે શેરિંગ કરો છો એમાં અંતરનું કોઈ સ્થાન રહ્યું નથી. વી હેવ પ્રોફેસર રે મેકી ઓનલાઈન ફ્રોમ યુનિવર્સિટી ઓફ ઇડનબર્ગ. અને આપણી પાસે ઇડનબર્ગથી પ્રોફેસર રે મેકી ઓનલાઈન છે કે તે આપણને એટલે દૂરથી પણ આપણને આપણા પ્રશ્નોનું સમાધાન આપશે. ઓકે, નાવ આઈ ઇન્વાઇટ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ ટુ રેઝ ક્વેશ્ચન્સ. અને હવે એન્કર છે એ વિદ્યાર્થીઓ અને માતા પિતાને પોતાના જે પ્રશ્નો હોય એ પ્રશ્ન પૂછવા માટે આમંત્રિત કરે છે. ફર્સ્ટ ઓફ ઓલ અ બોય પોતાનો પ્રશ્ન એક છોકરો રજૂ કરે છે. હેલો સર, આઈ એમ ભરત ફ્રોમ સ્ટાન્ડર્ડ 10th. હું 10મા ધોરણમાં અભ્યાસ કરું છું. મારું નામ ભરત છે. માય ક્વેશ્ચન ઇઝ ટુ ડૉક્ટર મંસૂરી. મારો પ્રશ્ન ડૉક્ટર મંસૂરીને છે. આઈ રીડ ઓલમોસ્ટ 6 hours a day. કે લગભગ દિવસના હું 6 કલાક વાંચું છું. ઇન સ્પાઇટ ઓફ ધીસ, તેમ છતાં આઈ હાર્ડલી રિમેમ્બર એનીથિંગ એટ ધ એન્ડ ઓફ ધ ડે. પરંતુ તેમ છતાં દિવસના અંતે મને કંઈ યાદ રહેતું નથી. ભાગ્યે જ કંઈક યાદ રહે છે. ઇવન માય મોમ ગિવ્સ મી બ્રેન ટોનિક રેગ્યુલરલી. કે મારી મમ્મી પણ મને જે યાદશક્તિવર્ધક ટોનિક્સ એટલે કે ખાવા પીવાની વસ્તુઓ અથવા તો મેડિસિન્સ આપે છે. બટ હાઉ કેન આઈ ઇમ્પ્રૂવ માય રિટેન્શન. તો હું કઈ રીતે મારી યાદશક્તિ વધારી શકું. ડૉક્ટર મંસૂરી: ભરત, ધો યુ હેવ રેઝ ધીસ ક્વેશ્ચન, કે તે આ પ્રશ્ન રજૂ કર્યો છે, તેમ છતાં યુ આર નોટ ઓનલી વન હુ ફેસીસ ધીસ પ્રોબ્લેમ. માત્ર તું એકલો જ નથી કે જેને આ પ્રકારનો પ્રશ્ન હશે. આઈ એમ શ્યોર ધેર આર મેની હિયર હુ માઇટ બી હેવિંગ ધ સેમ ક્વેશ્ચન. મને ખાતરી છે કે અહીંયા ઘણા બધા છે કે જે આ પ્રકારનો પ્રશ્ન એમને પણ છે કે આખો દિવસ વાંચે છે, ખૂબ વાંચે છે, પણ પરિણામ સ્વરૂપે એમને કશું યાદ રહેતું નથી. ટેલ મી હાઉ મેની ઓફ યુ હેવ ધ સેમ ક્વેશ્ચન્સ. મને જણાવો કે તમારામાંથી કેટલાને આ પ્રકારનો પ્રશ્ન છે. મેની હેન્ડ્સ ગો અપ. ઘણા બધા હાથ ઊંચા કરે છે. ઓલ રાઇટ, હેવ યુ હર્ડ ધ ચાઇનીઝ પ્રોવર્બ. શું તમે એક ચાઇનીઝ પ્રોવર્બ એટલે કે ચાઇનાની કોઈ કહેવત સાંભળી છે? આઈ હિયર એન્ડ આઈ ફરગેટ. આઈ હિયર એન્ડ આઈ ફરગેટ એટલે કે મેં સાંભળ્યું અને હું ભૂલી ગયો. આઈ સી એન્ડ આઈ રિમેમ્બર. મેં જોયું અને મને યાદ રહ્યું. એન્ડ આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ. અને મેં કર્યું, એ કામ મેં જાતે કર્યું અને મને સમજાઈ ગયું. આ એક ચાઇનીઝ પ્રોવર્બ છે. સમજાયું મિત્રો? કે આઈ હિયર એન્ડ આઈ ફરગેટ. મેં સાંભળ્યું અને હું ભૂલી ગયો. બરાબર? આઈ સી એન્ડ આઈ રિમેમ્બર. મેં જોયું અને મને યાદ રહ્યું. બટ આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ. પણ મેં કર્યું અને મને સમજાઈ
ગયું. ભરત, આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધેટ, જસ્ટ ટેલ મી વોટ શુડ આઈ ડુ ટુ ઇમ્પ્રૂવ માય રિટેન્શન. કે હું કઈ રીતે મારી યાદશક્તિ વધારી શકું, કઈ રીતે હું વાંચેલું ભૂલી ન જાઉં, એ તમે મને જણાવો. ડૉક્ટર મનસુર, સી દેર ઇઝ નો ફિક્સ મેથડ ઓફ ઇમ્પ્રુવિંગ રિટેન્શન. કે યાદશક્તિ વધારવાની કોઈ ફિક્સ મેથડ નથી. હાવેવર યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ ધ વે ઇન વિચ યુ લર્ન્ટ. તેમ છતાં કઈ રીતે તો અભ્યાસ કરે છે એ તારે જાણવું જરૂરી છે. લેટ મી ક્લેરિફાઈ ઇટ. ચાલ હું તે તને સ્પષ્ટ કરું. દેર આર ડિફરન્ટ લર્નિંગ સ્ટાઇલ્સ. અલગ અલગ અધ્યયન પદ્ધતિઓ છે. યુ લર્ન બાય લિસનિંગ, રાઇટિંગ, ડ્રોઈંગ ફ્લો ચાર્ટ્સ એન્ડ ડાયાગ્રામ્સ, બાય ડિસ્કસિંગ, બાય રિફ્લેક્ટિવ થિંકિંગ એન્ડ સો ઓન. અલગ અલગ પદ્ધતિથી તો અભ્યાસ કરી શકે છે. બરાબર. દેર આર ડિફરન્ટ લર્નિંગ સ્કિલ્સ. રાઇટિંગ, ડ્રોઈંગ, ફ્લો ચાર્ટ્સ, ડાયાગ્રામ્સ, ડિસ્કસિંગ, રિફ્લેક્ટિવ થિંકિંગ. બરાબર. લખી, વાંચી, ચર્ચા કરી, ગહન વિચારણા કરી, અલગ અલગ રીતે તું શીખી શકે છે. યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ વિચ સ્ટાઇલ સુટ્સ યુ ધ બેસ્ટ ફોર ડિફરન્ટ સબ્જેક્ટ્સ. પરંતુ આ તમામ મેથડમાંથી તને કઈ પદ્ધતિ વધારે ગમે છે એ ઓળખવી ખૂબ જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, ટુ રાઇટ એન એઝે યુ બ્રેનસ્ટ્રોમ આઈડિયાઝ એન્ડ ક્રિએટ એ વેબ. કે એક નિબંધ લખવા માટે તમારા મગજમાં અસંખ્ય વિચારોનું વાવાઝોડું ઉત્પન્ન થાય છે. બરાબર છે. એન્ડ ફોલોડ બાય એરેન્જિંગ ધ આઈડિયાઝ લોજિકલી એન્ડ કન્સ્ટ્રક્ટિંગ મિનિંગફુલ સેન્ટેન્સ. અને તાર્કિક રીતે એ બધા વિચારોને સિક્વન્સમાં તમે ગોઠવશો તો એ 1, 2, 3, 4 એ પ્રમાણે લાઇન ટુ લાઇન એક લાંબો નિબંધ તમે આરામથી લખી શકશો. બાય ડુઈંગ સો, અને આવું કરવાથી યુ આર એડપ્ટિંગ મોર દેન વન સ્ટાઇલ ઓફ લર્નિંગ દેટ હેલ્પ્સ ટુ રિમેમ્બર ફોર લોંગર ડ્યુરેશન. આવું કરવાથી એકવાર વાંચેલું અને તૈયાર કરેલું તમે લાંબા સમય સુધી તમે યાદ રાખી શકો છો. એન્ડ ભરત, નાવ સ્ટોપ ટેકિંગ બ્રેઇન ટોનિક્સ. હવે બ્રેઇન ટોનિક્સ લેવાનું બંધ કરી દે. દે સિમ્પલી ડુ નોટ વર્ક એનીવેઝ. તે કોઈ પણ રીતે કામ લાગતા નથી. ભરત સેડ, વાવ, દેટ સાઉન્ડ્સ ગ્રેટ, આઈ વોઝન્ટ અવેર ઓફ ઇટ. થેન્ક યુ સર. ભરત એ ડૉક્ટર મનસુરીનો આભાર વ્યક્ત કરે છે. નાવ અનધર ક્વેશ્ચન. એક લેડી ઓનલાઈન છે. હેલો ડૉક્ટર મિસિસ શેલત. મિસિસ શેલતને પ્રશ્ન કરે છે. આઈ એમ મિસિસ વિરાટ ત્રિવેદી એન્ડ માય સન સાલિન ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 9. હું વિરાટ ત્રિવેદી છું અને મારો છોકરો શાલિન એ 9મા ધોરણમાં અભ્યાસ કરે છે. હી સ્પેન્ડ્સ ટુ મચ ટાઈમ ઇન પ્લેઇંગ ગેમ્સ એન્ડ વોચિંગ ટીવી. કે એ ખૂબ સમય રમતો રમવામાં અને ટીવી જોવામાં પ્રસાર કરે છે. એન્ડ બિકોઝ ઓફ ધેટ, અને એના કારણે હી સ્ટડી સફર્સ, એનો અભ્યાસ બગડે છે. વોટ શુડ યુ એડવાઇઝ હિમ એટ ધીસ જંક્ચર. જંક્ચર એટલે કે તબક્કો. આ તબક્કે તમે તેને શું કહેવા માગો છો? ડૉક્ટર મિસિસ શેલત સેડ, ઇઝ યોર સન પ્રેઝન્ટ હિયર. શું તમારો દીકરો અહીંયા ઉપસ્થિત છે? મિસિસ ત્રિવેદી પોઇન્ટ્સ ટુ હર સન સિટિંગ નેક્સ્ટ ટુ હર. મિસિસ ત્રિવેદી આંગળીના ઇશારે પોતાના છોકરાને પોતાના બાજુમાં બેસેલો બતાવે છે. વેલ, ઇટ ઇઝ ક્વાઇટ નોર્મલ એટ ધીસ એજ ફોર સ્ટુડન્ટ્સ ટુ ગેટ ટેમ્પટેડ ટુ પ્લે એન્ડ વોચ ટીવી. કે આ ઉંમરે બાળક રમવા માટે લલચાય, ટીવી જોવા માટે લલચાય, એ નોર્મલ સ્વાભાવિક બાબત છે. હાવેવર, ધેર શુડ બી અ ટાઈમ લિમિટ ફોર ધ સેમ. કે બંને બાબતો માટે સમયની મર્યાદા, સમયનું બંધન હોવું જોઈએ. વોટ આઈ પર્સનલી ફીલ ઇઝ ટોટલ એવોઇડન્સ ઓફ ગેમ્સ એન્ડ ટીવી ઇઝ નોટ ધ સોલ્યુશન. કે સંપૂર્ણપણે રમતો તમે બંધ કરાવી દો, ટીવી જોવાનું બંધ કરાવી દો, એ તેનો યોગ્ય ઉપાય નથી. કે બેલેન્સ રાખો. બેલેન્સ હોવું જરૂરી છે. કે તમે 3 કલાક અભ્યાસ કરો, 20-25 મિનિટ, અડધો કલાક તમે ટીવી જુઓ, રમો. બરાબર છે. સંપૂર્ણ તમે એવોઇડન્સ કરી દો, સંપૂર્ણ સ્ટોપ કરી દેશો ટીવી જોવાનું, રમવાનું, તો એ તેનું સોલ્યુશન નથી. ઇનફેક્ટ દેટ ઇઝ ક્રુઅલ એન્ડ અનનેચરલ. ખરેખર તે કોઈ ઘાતકી નિર્ણય કહેવાશે. રાધર પેરેન્ટ્સ શુડ મેક શ્યોર ધેટ ધેર ઇઝ અ બેલેન્સ બિટવીન સ્ટડી એન્ડ પ્લે આર્સ. માતા પિતાએ એ બાબતની ખાસ કાળજી રાખવી જોઈએ કે અભ્યાસના સમય અને રમતગમતનો સમય, ટીવી જોવાનો સમય એ નિયંત્રિત હોવો જોઈએ. ગેમ્સ, મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ આર ક્વાઇટ એસેન્શિયલ ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ. ગેમ્સ, મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ, કે રમતો, સંગીત અને મનોરંજન એ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અનિવાર્ય બાબતો છે. દે હેલ્પ રિડ્યુસ સ્ટ્રેસ. એના કારણે માનસિક તણાવ ઘટે છે. Okay, next one other lady. A lady said, hello everyone, I am Mrs. Suhani Mehta.
હું સુહાની મહેતા છું. આઈ એમ નોટ શ્યોર હુમ ટુ આસ્ક ધીસ ક્વેશ્ચન, કે આ પ્રશ્ન કોને પૂછવો એ બાબત માટે હું ચોક્કસ નથી. આઈ એમ ફેસિંગ એ ડિફરન્ટ પ્રોબ્લેમ, મને એક અલગ પ્રકારનો પ્રશ્ન છે. માય ડોટર સિમ્સ ટુ બી એન્જોઈંગ હર સ્ટડીઝ, મારી છોકરી અભ્યાસ સારી રીતે કરતી હોય તેવું લાગે છે, બટ હાર્ડલી શેર્સ એનીથિંગ ઓન વોટ હેપન્સ એટ સ્કૂલ એન્ડ હર સ્ટડીઝ, પરંતુ ભાગ્યે જ તે ઘરે આવીને સ્કૂલમાં શું બન્યું તે અમને જણાવે છે. શેરિંગ ઇઝ મિસિંગ ઇન હર ક્વેશ્ચન, કે શેરિંગ થતું નથી. સ્કૂલમાં બાળક શું કરે છે, શું ભણે છે, શું એને રિસેસ દરમિયાન કે નવરાશની પળોમાં શું એક્ટિવિટી કરી, એ બાબતો આ છોકરી ઘરે આવીને જણાવતી નથી. એઝ પેરેન્ટ્સ વી ટ્રાય ટુ આસ્ક હર સો મેની ટાઈમ્સ, કે માતા પિતા તરીકે અમે ઘણીવાર તેને પૂછવાનો પ્રયત્ન કર્યો, બટ સી એવોઇડ્સ ડિસ્કસિંગ ધ સ્કૂલ એટ હોમ, પરંતુ શાળાની બાબતો ઘરે કહેવાનું તે ટાળે છે. Anuj said, I think we should consult Dr. Mackey as he must have faced similar questions from British parents back home. કે આપણે ડૉક્ટર રે મેકી પાસે એનો જવાબ માગીશું. ડૉક્ટર મેકી સેડ, થેન્ક યુ અનુજ, આઈ હોપ આઈ એમ ઓડિએબલ ઓવર ધેર, મને આશા છે કે તમામ બધા મને સાંભળી રહ્યા હશે. એન્ડ યસ, આઈ લાઇક ધીસ ક્વેશ્ચન, મને આ પ્રશ્ન ગમે છે. ઇફ શેરિંગ ઇઝ મિસિંગ, બોથ ચિલ્ડ્રન એન્ડ પેરેન્ટ્સ આર રિસ્પોન્સિબલ, કે જો તમારું બાળક ઘરે આવીને તમને કશું વાત કરતું નથી, શેર કરતું નથી, એનો મતલબ એમાં બાળક એકલું જવાબદાર નથી, બાળક અને માતા પિતા બંને જવાબદાર છે. શેરિંગ ઇઝ ગ્લુ ધેટ બાઇન્ડ્સ અ ફેમિલી ટુગેધર, શેરિંગ એક પ્રકારનું ગુંદર છે કે કુટુંબને એકબીજા સાથે જકડી રાખે છે. જનરલી એડોલેસન્ટ્સ એટ ધીસ એજ ફાઇન્ડ ઇટ અનકમ્ફર્ટેબલ ટુ શેર ઓલ ડિટેલ્સ રિલેટેડ ટુ ધેર લાઈવ્સ, કે વર્તમાન સમયમાં બાળકો પોતાની જીવનને લગતી બધી બાબતો શેર કરવામાં થોડો ખચકાટ અનુભવે છે. એઝ પેરેન્ટ્સ વી મસ્ટ કન્સિડર ધીસ એન્ડ ડિસાઇડ અવર રિસ્પોન્સ ટુ ધેર શેરિંગ. એક માતા પિતા તરીકે આપણે એ પ્રત્યે ધ્યાન આપવું જોઈએ અને એમને રિસ્પોન્સ આપવો જોઈએ, તેમને પ્રતિસાદ આપવો જોઈએ. અવર નેગેટિવ રિસ્પોન્સ એન્ડ પ્રીચિંગ ડિસ્કરેજ ચિલ્ડ્રન, આપણો નકારાત્મક પ્રતિસાદ અને બિનજરૂરી ઉપદેશ બાળકને નેગેટિવ દિશા તરફ લઈ જાય છે. હાવેવર ચિલ્ડ્રન મસ્ટ રીડ ધ ઇન્ટેન્શન ઓફ પેરેન્ટ્સ, તેમ છતાં બાળકોએ પણ માતા પિતાનો ઈરાદો સમજવો જોઈએ. અમુક બાળકો એવા હોય છે કે કશું કહીએ તો મમ્મી ઝઘડે છે, પપ્પા ઝઘડે છે, ઠપકો આપે છે, પરંતુ ઠપકો આપવા પાછળ પેરેન્ટ્સનો ઇન્ટેન્શન હંમેશા સારો હોય છે, બરાબર? એટલે માતા પિતાનો ઇન્ટેન્શન પણ આપણે સમજવો જોઈએ. નોટ શેરિંગ એનીથિંગ મે લીડ ટુ અ સિરિયસ પ્રોબ્લેમ, અને કશું તમે જો ઘરે જઈને ન કહો, શેરિંગ નહીં કરો તો એ ગંભીર સમસ્યાનું રૂપ લઈ શકે છે. અનુજ સેડ, થેન્ક યુ ડૉક્ટર મેકી ફોર યોર વેલ્યુએબલ ટાઈમ, કે તમારા કિંમતી સમય આપવા બદલ તમારો આભાર ડૉક્ટર મેકી. ઇટ્સ ઓલવેઝ પ્લેઝર ટુ ઇન્ટરેક્ટ વિથ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ, કે વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા સાથે વાત કરવાનો મને હંમેશા આનંદ આવે છે. અનુજ, માય બેસ્ટ વિશિસ ટુ ઓલ સ્ટુડન્ટ્સ હેવ અ બ્રાઇટ ફ્યુચર અહેડ, તેમને વિશ આપીશ. અનુજ સેડ, નેક્સ્ટ ક્વેશ્ચન ફ્રોમ ધ સ્ટુડન્ટ્સ નાવ. હવે વિદ્યાર્થીઓ બીજા પ્રશ્નો કરે છે. સ્ટુડન્ટ ફર્સ્ટ, સર, મે બી આઈ એમ ફિલિંગ હંગ્રી રાઇટ નાવ બિકોઝ માય પેરેન્ટ્સ ડોન્ટ અલાઉ મી ટુ ઇટ વોટ આઈ એન્જોય, કે મને હમણાં ભૂખ લાગી છે કારણ કે મારા માતા પિતા મને ગમતું ભોજન ખાવા દેતા નથી. અનુજ સેડ, આઈ થિંક ધીસ ક્વેશ્ચન ઇઝ ઓબ્વિયસલી ફોર ધ ડાયટિશિયન, કે આ પ્રશ્ન આહારશાસ્ત્રી માટે છે. ડિયર, કેન યુ ટેલ અસ વોટ યુ એન્જોય ઇટિંગ મોસ્ટ એન્ડ ટેલ યોર નેમ ઓલ્સો, કે તને શું ખાવાનું ખૂબ ગમે છે અને તારું નામ પણ જણાવ. અને વિદ્યાર્થી પોતાની માહિતી આપે છે. માય નેમ ઇઝ પ્રિયાંશી, મારું નામ પ્રિયાંશી છે. એન્ડ ઓહ મેડમ, આઈ લવ પિઝા એન્ડ ડબલ ચીઝ, ડાઈ ફોર દાબેલી. આઈ લવ પિઝા વિથ ડબલ ચીઝ એન્ડ ડાઈ ફોર દાબેલી. પિઝા, દાબેલી વિથ બર્ગર ઓર ચીઝ, દાબેલી વિથ બર્ગર ઓર ચીઝ, આ બધું ખાવાનું મને બહુ ગમે છે. ડ્રીમ ફોર બર્ગર, બર્ગરના હું સપના જોઉં છું. માય ફેવરિટ ફાસ્ટ ટાઈમ ઇઝ ક્રન્ચી વેફર્સ વિથ કોલ્ડ ડ્રિંક્સ, બટ માય મોમ સર્વ્સ મી હોસ્પિટલ ખાના, કે મને વેફર ખાવાનું પણ ખૂબ ગમે છે, પરંતુ મારી મમ્મી હંમેશા મને હોસ્પિટલ જેવું, દવાખાના જેવું ખાવા આપે છે. ઇઝ ધેર એની રિલેશન બિટવીન સ્ટડીઝ એન્ડ ધ ફૂડ આઈ ઇટ,
કે અભ્યાસ અને ખોરાક હું જે કહું છું એ બે વચ્ચે કોઈ સંબંધ ખરો? આઈ રિયલી વન્ડર, મને ખરેખર આશ્ચર્ય થાય છે. ડૉક્ટર શ્રોફ પ્રિયાંશીને પ્રત્યુત્તર આપે છે, યુ લુક રિયલી ફૂડી, તું ખરેખર ખૂબ ખાવાની શોખીન લાગે છે. આઈ લાઇક યોર સ્પોન્ટેનિટી, તારી સ્વયંસ્ફૂર્ણા મને ગમે છે. ડિયર, યસ ધેર ઇઝ અ ડાયરેક્ટ રિલેશન બિટવીન ધ ફૂડ યુ ઇટ એન્ડ એક્ટિવિટીઝ ઓફ યોર બ્રેન વાયા મેટાબોલિઝમ. તમે જે ખોરાક ખાઓ છો તો એ ચયાપચયની ક્રિયા દ્વારા, તમારા પાચન તંત્ર દ્વારા તેનો સીધો સંબંધ તમારા મગજ સાથે રહેલો છે. હેવી ફૂડ ડાયરેક્ટ્સ ધ બ્લડ ફ્લો ટુ ધ ડાયજેસ્ટિવ સિસ્ટમ, કે વજન ભારે ખોરાક ડાયરેક્ટ્સ ધ બ્લડ ફ્લો ટુ ધ ડાયજેસ્ટિવ સિસ્ટમ, કે લોહીનો જે પ્રવાહ છે તે સીધો પાચનતંત્ર સુધી લઈ જાય છે. રિઝલ્ટિંગ ઇન ટુ સ્લોઈંગ ડાઉન ઓફ ધ બ્રેઇન એક્ટિવિટી, અને એના કારણે બ્રેઇન એક્ટિવિટી ઘટી જાય છે. યુ મસ્ટ હેવ ફેલ્ટ સ્લીપી, અને એવો ખોરાક ખાવાથી તમને ઊંઘ આવતી હોય એવો અહેસાસ તમને થાય છે. લેઝી એન્ડ ડ્રોઝી, તમને આળસનો પણ અનુભવ થાય છે, તમારી આંખો ઊંઘથી ઘેરાઈ જાય છે. આફ્ટર ઇટિંગ હેવી મીલ્સ, કે ભારે ખોરાક ખાધા પછી, ડઝન્ટ ધીસ અફેક્ટ યોર સ્ટડીઝ, શું તમારા અભ્યાસ પર અસર પડતી નથી? અલ્ટિમેટલી યુ રિક્વાયર એન એક્ટિવ બ્રેઇન ફોર સ્ટડીઝ, અંતમાં અભ્યાસ માટે એક સક્રિય મગજની જરૂર છે. રાધર દેન ગોઈંગ ફોર ફેટી ફૂડ્સ, પ્રિફર ટુ ટેક લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ વિથ ઇનફ્સ ઓફ સૂપ, રાઈસ, દાળ, મિલ્ક, છાશ, લસ્સી એટસેટ્રા. કે ભારે ખોરાક ખાવાની જગ્યાએ આ પ્રકારના જંક ફૂડ ખાવાની જગ્યાએ, બરાબર છે, સૂપ છે, જ્યુસ છે, દાળ છે, દૂધ છે, છાશ, લસ્સી, આ પ્રકારના ખોરાકની પસંદગી કરવી જોઈએ. ઇટ રો વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ અ લોટ, ખૂબ પ્રમાણમાં કાચા શાકભાજી અને ફળફળાદી ખાઓ. ડુ નોટ ઓવર ઇટ, કે વધારે ખાવું જોઈએ નહીં. ઇટ્સ નોટ ગુડ ફોર હેલ્થ ઇન ધ લોંગ રન, લાંબા ગાળે તે સ્વાસ્થ્ય માટે સારું રહેતું નથી. રિમેમ્બર, ધ સ્ટુડન્ટ હુ ઇટ્સ લાઇટ બીકમ્સ બ્રાઇટ. ધ સ્ટુડન્ટ હુ ઇટ્સ લાઇટ, એ વિદ્યાર્થી કે જે હળવો ખોરાક લે છે, બીકમ્સ બ્રાઇટ, તે ખરેખર ખૂબ તેજસ્વી બને છે. ઓકે ફ્રેન્ડ્સ, નાવ સ્ટુડન્ટ સેકન્ડ. હેલો ડૉક્ટર મંસૂરી, આઈ એમ કંદર્પ, હું કંદર્પ છું. આઈ રીડ સમવેર ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. મેં કંઈક વાંચ્યું છે કે ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. કુડ યુ એક્સપ્લેન વોટ ઇટ મીન્સ? તો એનો મતલબ તમે અમને સમજાવશો. ટ્યુન અપ ફોર ધ બોર્ડ એક્ઝામ, કે બોર્ડની એક્ઝામ માટે તૈયાર થઈ જાઓ, સુસંવાદિતા કેળવો, તો એ બાબત અમને તમે સમજાવો. ડૉક્ટર મંસૂરી હિયર, ડિયર, યુ સીમ ટુ બી ઇન 10th or 12th. મને લાગે છે કે તું 10મા અથવા 12મા ધોરણમાં અભ્યાસ કરે છે. ટ્યુન અપ રિફર્સ ટુ પ્રિપેરિંગ યોર માઇન્ડ એન્ડ બોડી ફોર પર્ટિક્યુલર ટાસ્ક. ટ્યુન અપનો મતલબ છે કે તમારા મગજ અને શરીરને અમુક નિશ્ચિત બાબત માટે કેળવવું. વેન ઇટ કમ્સ ટુ ટ્યુન અપ ફોર એક્ઝામિનેશન, કે જ્યારે પરીક્ષા માટે ટ્યુન અપ થવાનું હોય છે, યુ નીડ ટુ નો હાવ યોર બોડી એન્ડ માઇન્ડ વર્ક ઇન હાર્મની. તો તારે જાણવું જરૂરી છે કે તમારું શરીર અને મગજ કેટલી સુસંવાદિતાથી સુમેળભર્યું કામ કરે છે. યુ શુડ આઈડેન્ટિફાઈ યોર સ્ટ્રેન્થ્સ એન્ડ વીકનેસીસ ઇન ધ ફર્સ્ટ પ્લેસ. સૌપ્રથમ તો તમારી તાકાત અને તમારી કમજોરી વિશે તમારે જાણવું જોઈએ. ઓબ્ઝર્વ યોર સેલ્ફ ફોર એ વીક ઓર 2, 1-2 અઠવાડિયો તેનું તમારે ઓબ્ઝર્વેશન કરવું જોઈએ. ઓલવેઝ રિમેમ્બર ધેટ યોર સ્ટ્રેન્થ આર યોર એસેટ્સ, કે તમારી શક્તિ એ તમારી સંપત્તિ છે. ડુ નોટ થિંક મચ અબાઉટ યોર વીકનેસીસ, તમારી જે નબળાઈઓ છે, તમારી જે કમજોરીઓ છે એ વિશે બહુ વિચારવું જોઈએ નહીં. ઇટ ઇઝ યોર સ્ટ્રેન્થ દેટ વિલ હેલ્પ યુ કોપ ધ એક્ઝામ્સ. એ પરીક્ષામાં તમારી જે તાકાત છે, મેન્ટલ સ્ટ્રેન્થ છે, એ તમને ઉપયોગી સાબિત થશે. સેકન્ડલી, યોર બોડી એન્ડ માઇન્ડ આર ટ્યુન અપ ટુ ધ સ્કૂલ ટાઈમ ટેબલ બિફોર યુ રિસીવ બોર્ડ એક્ઝામ શેડ્યુલ. કે તમને બોર્ડની એક્ઝામનું સમયપત્રક મળે તે પહેલાં તમારું શરીર અને મગજ એ સ્કૂલ ટાઈમ ટેબલને અનુસરવા માટે ટેવાયેલું હોય છે. પ્રિપેર અ ન્યૂ ટાઈમ ટેબલ બેઝ ઓન યોર એનર્જી લેવલ. તો પછી જ્યારે તમને એક્ઝામનું સમયપત્રક મળે છે એટલે તમારા શરીરની ઉર્જા પ્રમાણે એક નવું સમયપત્રક બનાવો.
પ્રિપેર એ ન્યૂ ટાઈમ ટેબલ બેઝ ઓન યોર એનર્જી લેવલ. આઈડેન્ટિફાઈ ધ બેસ્ટ ટાઈમ વેન યોર એનર્જી લેવલ ઇઝ હાઈ, કે જ્યારે તમારી ઉર્જા વધારે પ્રમાણમાં હોય એ સમય એનો નિશ્ચિત કરો. ટ્રાય ટુ મેચ ઇટ વિથ ધ ટાઈમ સ્લોટ ઓફ એક્ઝામિનેશન, કે પરીક્ષાના સમયનો જે સ્લોટ છે નિર્ધારિત સમય સાથે તેને મેચ કરવાનો પ્રયત્ન કરો. Try to match with the time slot of examination. It is important to relax to tune up for body and mind. કે શરીર અને મગજ વચ્ચે સુસંવાદિતા હોય એ ખૂબ જરૂરી છે. You may follow simple relaxation techniques like pranayam, yogasan, stretching, listening to light melodious music, taking a walk about 10 to 15 minutes at suitable time or having a cup of green tea. આ પ્રકારની હળવી એક્સરસાઇઝ પણ તમે કરી શકો છો, કે પ્રાણાયામ, યોગાસન, હાથ પગ લંબાવવા, લિસનિંગ ટુ ધ લાઇટ મેલોડિયસ મ્યુઝિક, હળવું કર્ણપ્રિય સંગીત સાંભળવું, 10-15 મિનિટ ચાલવા જવું અને એકાદ કપ ચા કોફી પીવી. આ પ્રકારની એક્ટિવિટી પણ તમે કરી શકો છો. એનાથી તમને બહુ આરામ, એક પ્રકારનું કમ્ફર્ટનો અહેસાસ થશે. You can even spare some time for talking to your friends or parents. તમારા મિત્રો અને તમારા માતા પિતા સાથે વાત કરવાનો પણ થોડો સમય ફાળવવો જોઈએ. Maintain a cheerful mood and don't work in frenzy. કે હંમેશા આનંદી સ્વભાવ રાખો, ઉત્સાહમાં રહો અને ઉતાવળે અથવા તો ગાંડપણમાં કોઈ કામ કરવું નહીં. વિશ યુ ઓલ ધ બેસ્ટ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અનુજ said, students, did you enjoy the program? શું ખરેખર આ કાર્યક્રમમાં તમને આનંદ આવ્યો? એ બિગ રાઉન્ડ ઓફ એપ્લાઉઝ ફ્રોમ ધ ઓડિયન્સ તાળીઓનો ગડગડાટ કરે છે. ધીસ ટેલ્સ ઓલ, આ બધી બાબતો દર્શાવી દે છે. આઈ થિંક ઇટ્સ ટાઈમ ટુ કન્ક્લુડ આર પ્રોગ્રામ. મને લાગે છે કે આપણે પ્રોગ્રામ પૂર્ણ કરવાનો સમય આવી ચૂક્યો છે. ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ એક્સપ્રેસ અવર ગ્રેટિટ્યૂડ ઇન વર્ડ્સ, કે આભાર શબ્દોમાં વ્યક્ત કરવો ખરેખર અશક્ય છે. હાવેવર આઈ એમ ઇન્ડીડ થેન્કફુલ ટુ ઓલ ગેસ્ટ્સ હુ મેડ કન્વિનિયન્ટ ટુ સ્પેર ટાઈમ ફ્રોમ ધેર બિઝી શિડ્યુલ. ખરેખર પોતાના વ્યસ્ત જે શિડ્યુલ છે કામગીરીનો એમાંથી સમય કાઢીને જે મહેમાનો અહીંયા કાઉન્સેલિંગ માટે આવ્યા તેમનો આભાર વ્યક્ત કરે છે. આઈ એમ શ્યોર દેટ નોટ ઓનલી સ્ટુડન્ટ્સ બટ પેરેન્ટ્સ ઓલ્સો ગેઇન અ લોટ. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ પેરેન્ટ્સ પણ ઘણું બધું અહીંથી મેળવ્યું છે. હોપ વી ઓલ રિમેમ્બર ધ ટિપ્સ ગિવન બાય ધ એક્સપર્ટ્સ એન્ડ ફોલો ધેમ. કે આશા છે કે એક્સપર્ટ્સ દ્વારા, તજજ્ઞો દ્વારા જે સલાહ સૂચનો આપવામાં આવ્યા છે તેને આપણે ફોલો કરીશું. એન્ડ એઝ મચ એઝ વી કેન, કે આપણેથી બની શકે એટલા પ્રમાણમાં તેને અનુસરવાનો પ્રયત્ન કરીશું. બેસ્ટ વિશિસ ટુ ઓલ, અને બધા જને દરેકને શુભેચ્છા પાઠવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ખરેખર 10મા ધોરણ માટે ખૂબ જ અગત્યનો પાઠ છે આ. તો કાળજી રાખી એનો અભ્યાસ કરો અને એમાં જે સૂચનો આપવામાં આવ્યા છે એનો તમે પણ ફોલો કરવાનો પ્રયત્ન કરો. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ.